લેક્ચર્સમાં અભ્યાસા ડિજિટલ પ્લેટફોર્મ પર. મિત્રો, આપણે ત્રિકોણના ગુણધર્મના 3 સૂત્રો, સાઇન સૂત્ર, કોસાઇન સૂત્ર અને પ્રક્ષેપ સૂત્ર ભણી ગયા. બરાબર. એમને આધારિત સરસ મજાનો MCQ લઈએ. પ્રથમ MCQ છે ત્રિકોણ ABC માટે કેપિટલ B 90 છે. કેપિટલ B રાઈટ એંગલ છે, કાટખૂણો છે. તો તમારે B sin C plus C cos B ની કિંમત કેટલી એ તમારે કહેવાનું છે. B sin C into C cos B. બરાબર છે. વિચારો તો કઈ રીતે કરશું. સરસ મજાના 3 સૂત્રો છે. તો મિત્રો, તમારી પાસે પ્રથમ સૂત્ર કયું છે તો લખી નાખો. પ્રથમ સૂત્ર છે સાઇન સૂત્ર. સાઇન સૂત્ર કંઈક આવી રીતે છે કે a ના છેદમાં sin a બરાબર b ના છેદમાં sin b બરાબર c ના છેદમાં sin c બરાબર 2r. યાદ છે ને આવું? ઓકે. મારે જુઓ તો અહીંથી b ની કિંમત મળી ગઈ. તો આ બેને સરખાવો. તો એવું ન લખાય કે b ના છેદમાં sin b બરાબર 2r. લખાય ને સાહેબ? લખાય ને. તો આમે લખાય ને કે b બરાબર 2r sin b. બરાબર. ઓકે. c ની કિંમત શું લખાય આના ઉપરથી? c લખવો હોય તો c બરાબર 2r અને sin c આવું બધું લખાય છે. બરાબર. આવું બધું લખાય છે. તો મૂકો અહીંયા કિંમત છે એમાં b sin c plus c cos b. તો b ની કિંમત મૂકી દઉં 2r sin b. 2r sin b into sin c. ઓકે. sin c plus c cos b. બરાબર છે ને? બરાબર છે. b ની કિંમત 90 છે એ મૂકી દઈએ હો બે. ઓકે મિત્રો, 2r sin 90 sin c plus c cos 90. cos 90 ની કિંમત 0 અને sin 90 ની કિંમત 1. cos 90 ની કિંમત 0 અને sin 90 ની 1. તો અહીંયા 2r sin 90 1 અને sin c plus c ગુણ્યા 0. તો એ તો કેન્સલ. તો વધે ખાલી 2r sin c વધે. પણ 2r sin c ને શું કહેવાય? જો તો 2r sin c એટલે સ્મોલ c આવું થાય. ક્લિયર છે? એટલે આનો જવાબ આવે સ્મોલ c. બાજુ c, બાજુ c. જ્યાં c શું છે કે બાજુનું માપ છે. કઈ બાજુનું માપ છે? તો કે AB બાજુનું માપ. ક્લિયર છે? આ થયો તમારો સરસ મજાનો પ્રથમ MCQ. વાત કરીએ બીજા પ્રશ્નની. રકમ તમારી સમક્ષ જ છે કે ત્રિકોણ ABC માટે કેપિટલ C ખૂણો C છે π/3 એટલે 60 અંશમાં. તો a plus b minus c into a plus b plus c કેટલા? આયા ધ્યાન આપજો. રકમમાં છે a plus b minus c ગુણ્યા a plus b plus c. તો શું કરવા? ગુણાકાર લાઈનમાં કરો. ના હું કામ ના તો કરો. આ હું કઈ રીતે? તો આ a plus b ને આ a plus b. આ માઈનસ તો અહીંયા પ્લસ. તો શું કોઈ a minus b a plus b એટલે બે અવયવ થાય. કોના બે અવયવ? તો જો લખો અહીંયા a plus b નો સ્ક્વેર માઈનસ c સ્ક્વેર. આના બે અવયવ દેખાય છે. ક્લિયર છે? દેખાય છે? a plus b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર. a plus b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર. દેખાય છે ને? દેખાય છે ને? ઓકે. આ એક આપજો. તો આને આમ લખાય હવે a સ્ક્વેર પ્લસ 2ab પ્લસ b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર. લખાય છે? તો કાઈ વાંધો નહીં. 2ab આગળ આવો પ્લસ આવું લખી નાખું a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર. લખાય છે? લખો ને આવી a પ્લસ c સ્ક્વેર. પણ એક વસ્તુ તમારી પાસે છે. શું ખબર? c સ્ક્વેર આવે એટલે cos c નું સૂત્ર. શું છે cos c નું સૂત્ર? તો કે a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર ના છેદમાં 2ab આવું સૂત્ર છે. છે ને? ઓકે. તો આના ઉપરથી આવું મૂકી શકું 2ab પ્લસ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર ની કિંમત 2ab ગુણ્યા cos c. બરાબર છે? ઓકે. તો 2ab એમનું એમ પ્લસ 2ab cos c ની કિંમત કેટલી? π/3. ઓકે. cos c ની કિંમત π/3 મૂકી દીધી. તો હવે અહીંયા વધી આ 2ab પ્લસ 2ab ગુણ્યા cos π/3 ની કિંમત 1/2. અરે વાહ, બગડો તો ઉડી ગયો. તો આવે 2ab પ્લસ ab. 2ab અને ab નો સરવાળો. જવાબ આવે 3ab. બહુ સરસ મજાનો પ્રશ્ન છે. પણ કોસાઇન સૂત્ર આવડવું જોઈએ તેમજ અવયવ પાડતા આવડવું જોઈએ તો જ. બરાબર છે? તો સાથે મિત્રો લઈએ ત્રીજો પ્રશ્ન. તમારી સમક્ષ જ છે, જોઈ લો. ત્રિકોણ ABC માટે a into આ છે બાજુ A ગુણ્યા કંઈક આવું છે કે બાજુ B cos ખૂણો C
પ્લસ બાજુ સી કોસ ખૂણો બી બરાબર કેટલા? તો આમના માટે છે ને તમને સાઇન સૂત્ર આવડવું જોઈએ, આવડે છે. કોસાઇન સૂત્ર આવડવું જોઈએ, આવડે છે. બેનો કોમ્બો પેક. પ્રક્ષેપ સૂત્ર આવડવું જોઈએ. પ્રક્ષેપ સૂત્ર યાદ કરો. પ્રક્ષેપ સૂત્ર કંઈક આવું હતું. એ લખવા માંગુ ને એ તો બાજુમાં આવે બી અને પ્લસ સી આવે ને. આ બેની કોસ થાય એટલે કોસ સી અને અહીંયા આવે કોસ બી. આવું થાય ને. ઓકે, સ્મોલ બી લખવું હોય તો એ અને સી, અહીંયા આવે કોસ સી અને અહીંયા આવે કોસ એ, એટલે કે આ બે સમસામે આવી જાય. તો અહીંયા જુઓ તો આ શું છે તો કે બરાબર એ કાઉન્સમાં બી કોસ સી પ્લસ સી કોસ બી આવતો છે ને એ તો કહેવાય એ ગુણ્યા એ તમારો જવાબ. એટલે જવાબ ડાયરેક્ટ એ સ્ક્વેર. પણ પ્રક્ષેપ સૂત્ર આવડે તો જ ક્લિયર છે. જવાબ આવે આનો એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર. પણ પ્રક્ષેપ સૂત્રને યાદ આવે તો જ, બાકી થોડીક મેથડ લાંબી પડશે. સાથે મિત્રો લઈએ પછીનો પ્રશ્ન. રકમ છે ત્રિકોણ ABC માટે સ્મોલ a બરાબર 3, બાજુ A નું માપ 3 છે, બાજુ B નું માપ 4 છે, બાજુ C નું માપ 5 છે. તો તમારે sin સ્ક્વેર a/2 કેટલા એવું જણાવવાનું છે. તો સાથે મિત્રો ત્રિકોણમિતીય ગુણોત્તરના સૂત્રો નિત્યસમ આવડવા જોઈએ. પહેલું તો લખું sin સ્ક્વેર a/2 બરાબર, તો લખી નાખું કે sin સ્ક્વેર a/2 બરાબર લખાય આવું છે 1 - cos ખૂણો ડબલ ના છેદમાં 2. ક્લિયર છે ને? ઓકે, અને આમ લખી નાખો હવે 1/2 -1/2 cos a. સાહેબ લખો ને અમારો શું છે લખાય 2 અડધો અડધો આ બેને આપી દીધો છે. ઓકે સાહેબ, તો આમે લખાય 1/2 - 1/2 cos a નું સૂત્ર લખું છું. હા, b² + c² - a² ના છેદમાં 2bc. આ લખાય છે, લખાય લખી નીકળો. તો આની કિંમત આવી થાય હવે 1/2 -1/2 કાઉન્સમાં b નો વર્ગ એટલે આનો વર્ગ આવે 16, c નો વર્ગ એટલે આનો વર્ગ આવે 25, માંથી a નો વર્ગ એટલે આનો વર્ગ આવે 9 છેદમાં 2 × 4 × 5. બરાબર ને? આ તમારો જવાબ. તો 1/2 - 1/2 કાઉન્સમાં આ કેટલા થઈ શકે? 4 × 10 લખી નાખો. લખી નાખો ને સર. 5 × 10 ને આ 16, 25 માંથી 9 16, 16 ને 16 થાય 32. બરાબર ને? ઓકે, તો હવે જવાબ આવે રીતે આવ્યો કે 1/2 માઈનસ 8 × 8 8 × 2 16 8 × 3 24 8 ચોક 32 એટલે અહીંયા આવે 8. બરાબર ને? 8 ના છેદમાં 2 એટલે લખી નાખો 4 ના છેદમાં 10. લખાય જ નથી, મુકમ નો લખાય, લખી દે. હાલો, તો હવે લસા લઈ લો. કેટલાનો ખબર? 10 નો. તો અહીંયા 10 બનાવવા 5 - 4 લખી નાખું તો જવાબ આવે 1/10. એટલે દેવાનંદની કિંમત 1/10 જેટલી છે. બરાબર છે? આ પણ તમારો અતિ સરસ મજાનો પ્રશ્ન છે. તો આવા ત્રિકોણના પ્રશ્નોમાં કંઈ પણ ના આપ્યું હોય ને મેળવવા, થોડુંક આપ્યું હોય ને વધુ માહિતી મેળવવા માટે જ ત્રિકોણના ગુણધર્મોનો ઉપયોગ થાય. મેઇન 3 સૂત્રો છે: સાઇન સૂત્ર, કોસાઇન સૂત્ર અને પ્રક્ષેપ સૂત્ર, બેનો કોમ્બો પેક. બરાબર છે? તો સરસ મજાની અવનવી વેરાયટીઓના દાખલા તમે સોલ્વ કરશો જ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.